નમસ્કાર મિત્રો, આજે આપણે કેસર કેરીનો રસ કાઢવાની રીત જણાવશું। આ રીતે આપણે કેસર કેરીની શીરું કરી લેવાની, પછી રસ કાઢવાનો। કેસર કેરીનો રસ કાઢવા માટે આપણે આવો સાવણો લેવાનો, પછી તપેલીમાં સાવણો મૂકીને આ રીતે કાઢવાનો। એક પણ રૂસડું ન રહે, આ રીતે ઘસતું જવાનું। બધો રસ આમાં સાવણામાં ગળાઈને જો થઈ જાય, એકદમ ગળાઈને સારો રસ બનશે। આમાં એક પણ રૂસડું નહીં જાય અને આ સાલામાં રસ પણ ન રહે। જો આમાં જરાય રસ પણ ન રહે, આવું સાલું થઈ જાય। હાવ આપણે સાદરેથી રસ કાઢીને એ રીતનો જ થાય। આમાં સાવણો લેવાનો, એમાં સાદરું હોય। પહેલાંના માણસો કોથળાનો સાદરું બનાવીને રસ કાઢતા, હવે આ સાવણેથી રસ કાઢે। રસ પણ સાદરા જેવો જ થાય, સાવણે જ કાઢો તોય એક રૂસડું ન જાય આમાં। સાવણેથી કાઢો કે સાદરેથી કાઢો, મીઠાઈ તો બેયમાં હરખી જ આવશે, એક પણ રૂસડું ન જાય। જો તમે જોઈ શકો છો રસ બન્યો ને મસ્ત કેસર સરસ। જો મિત્રો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો અને શેર કરો। થેન્ક યુ।